તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। એકી સાથે ગોવિંદભાઈને 6 થી વધારે ટ્રેક્ટર વેચવાના છે તો વિડીયો પૂરો જોજો। પેલું ટ્રેક્ટર છે સોનાલિકા 745 જે 2014ના મોડેલનું છે અને 3,35,000 કિંમત રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે। બીજું ટ્રેક્ટર છે સોનાલિકા RX 42 જે 2010ના મોડલનું છે। 2,35,000 કિંમત તેની રાખેલી છે। ત્રીજું ટ્રેક્ટર છે મહિન્દ્રા 575 સરપંચ જે 2011ના મોડલનું છે અને તેની કિંમત 2,90,000 રાખેલી છે। ચોથું ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 સરપંચ જે 2004નું મોડલ છે અને 1,90,000 કિંમત રાખેલી છે। બીજા ઘણા બધા ટ્રેક્ટર પણ જોવા મળશે તો તમે ગોવિંદભાઈને ફોન કરી શકો છો અથવા રૂબરૂ સ્થળે જઈ અને ટ્રેક્ટર જોઈ શકો છો। હવે આ તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાલિયા અને સામોર ગામે આ બધા ટ્રેક્ટર જોવા મળશે। કોઈ પણ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો વિડીયો નીચે ગોવિંદભાઈ નામ 99 045 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર તમે લઈ શકો છો। આજે આપણે એકી સાથે 6 ટ્રેક્ટર વેચવાના છે તો વિડીયો પૂરો જોજો। પહેલું ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230 2019-20ના મોડેલનું છે, કન્ડિશન સારું છે। બીજું ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230 તે 2017-18ના મોડલનું છે, તેનું કન્ડિશન પણ સારું છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો। ત્રીજું ટ્રેક્ટર છે મેસી 1035 જે 2002ના મોડલનું છે। ચોથું છે મહિન્દ્રા અર્જુન જે 2003-4ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે। એના પછી છે ફાર્મ ટ્રેક જે 1989ના મોડલનું ટ્રેક્ટર છે અને એના પછી છે GT20 સોનાલિકા 2WD મિની ટ્રેક્ટર। વિડીયો અંદર તમે તમામ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તમામ ટ્રેક્ટર એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે। હવે તમારે કોઈ પણ ટ્રેક્ટર લેવાના હોય તો તમે ફોન કરી અને રૂબરૂ સ્થળે જઈ ટ્રેક્ટરનો ભાવ પૂછી શકો છો અથવા ટ્રેક્ટરના માલિકને ફોન કરી તમે ઉત્સવ એન્ટરપ્રાઇઝમાં ફોન કરી અને તમે ટ્રેક્ટર લઈ શકો છો અથવા રૂબરૂ સ્થળે જઈ શકો છો। ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને ગળુ ગામે જોવા મળશે। કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે જ ઉત્સવ એન્ટરપ્રાઇઝ મિત્રો નામ આપેલું છે ને 91 066 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો। મહિન્દ્રા યુવો 575 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો। આ ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે, ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ વેચવાનું છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2019ના મોડલનું ટ્રેક્ટર છે, 7મો મહિનો છે, સાવ નવું ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે, એકદમ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે। કંપની ફિટિંગ એન્જિન, કંપની કલર, સીટ છત્રી કમ્પ્લીટ, સાઉન્ડ સિસ્ટમ એકદમ ચાલુ છે। ટ્રેલર પણ એકદમ સારા કન્ડિશનમાં છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો નથી, સારું ટ્રેલર જોવા મળશે। ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે। ટ્રેક્ટરની અને ટ્રેલરની કિંમત 7.5 લાખ અંદાજિત હિતેશભાઈએ રાખેલી છે બંનેની કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાલિયા અને બેહ ગામે જોવા મળશે। ટ્રેક્ટર અને ટ્રેલર લેવા હોય તો વિડીયો નીચે હિતેશભાઈ નામ આપેલું છે, 87 993 વાળા નંબર ઉપર ફોન કરી બંને વસ્તુ તમે લઈ શકો। આજે આપણે એક મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2006ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે। 1 ઓનર ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે, કંપનીનો કલર છે, આખું એન્જિન પાવરફુલ છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટરના ટાયર પણ સારા કન્ડિશનમાં છે, 60% જેવા ટાયર છે। ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,15,000 રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગોંડલ તમને આ અફઝલભાઈનું ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે અફઝલભાઈ નામ આપેલું છે, 81 288 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈશું। આજે આપણે ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર વેચવાનું છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ન્યૂ હોલેન્ડ 3032 ટ્રેક્ટર છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2014ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટર આખું ફૂલ કન્ડિશનમાં છે, ગેર હેડવાલી કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે। ટ્રેક્ટરના સાટામાં પેટ્રોલ બુલેટ પણ હાલે જે 2015ના મોડલ ઉપરનું હોવું જોઈએ।
ટ્રેક્ટરની કિંમત 2,90,000 અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ટાયર તમને આખા નવા જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, સારા ટાયર છે. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને બાલોચ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક ભીમભાઈનું નામ આપેલું છે. 97 235 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. અને મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાના છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો 10 થી 15 મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાના છે, જે તમને જેમાં મહિન્દ્રા 275, 475 અને તમામ ટ્રેક્ટર તમને જોવા મળશે. ઊંચા મોડલ અને નીચા મોડલ. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. તમામ ટ્રેક્ટર વેચવાના છે મહિન્દ્રા 275 અને 475, જે તમને 2 લાખની કિંમતની આજુબાજુમાં મળી જશે. હવે તમારે આ તમામ ટ્રેક્ટર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને તમને બાખલવડ ગામે જોવા મળશે તમામ ટ્રેક્ટર. ટ્રેક્ટર લેવાના હોય તો વિડીયો નીચે ગોવિંદભાઈ નામ આપેલું છે અને 97 વાળા નંબર ઉપર ફોન કરી તમામ ટ્રેક્ટર તમે લઈ શકો છો. આપણે આઈસર 364 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે. 1 ઓનર ટ્રેક્ટર જોવા મળશે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ છે. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો 70% ઉપર ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 2,85,000 અંદાજિત રાખેલી છે હાર્દિકભાઈએ. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ભાડેર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે હાર્દિકભાઈ નામ આપેલું છે. 97 વાળા નંબર ઉપર ફોન કરી આઈસર ટ્રેક્ટર પણ તમે લઈ શકો છો. આ રીતના તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો, આ મારા વોટ્સએપ નંબર છે. તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો.